હેલો વ્યુઅર્સ, શરૂ કરીશું કર્ટેન વોલ વિશેની વધુ જાણકારી. અહીંયા અત્યારના મેં એક કર્ટેન વોલ ડ્રો કરીને રાખી છે. એમાં હું મેન્યુઅલી કઈ રીતના આપણે ગ્રીડ એડ કરીએ અને પછી મૂલ્યાંકન કઈ રીતના કસ્ટમ લાવી શકીએ આપણે એ આજે જોઈએ. અત્યારના હું સેક્શનમાં જઈશ. એના માટે તમે જોઈ શકો છો અત્યારના કોઈ પણ ગ્રીડ આપણે અહીંયા સેટ કરેલી નથી. આપણે લઈએ કર્ટેન ગ્રીડ. આ રીતના તમે માઉસ તમારો કર્ટેન વોલ પર લઈ જશો એટલે અત્યારના તમને દેખાશે આ રીતના ઇમેજિનરી એક ગ્રીડ. એ જ રીતના હોરિઝોન્ટલમાં આપણે લઈ લઈએ. 2 ગ્રીડથી ચલાવીએ અત્યારના. હવે જઈશું આપણે કર્ટેન ગ્રીડ પછી કર્ટેન મૂલ્યાંકનમાં. અહીંયા લાસ્ટ ટાઈમ આપણે જોયું હતું કે એક એક કઈ રીતના સિલેક્ટ કરીને થાય છે. અહીંયા ઓલ ગ્રીડ લાઇન્સના પણ ઓપ્શન્સ છે. તમે આ રીતના તમે કરી શકો છો. એટલે તમે આ રીતના પિક કરશો એટલે બધા જ જેટલી પણ ગ્રીડ છે એટલા બધા જ ઉપર તમારી મૂલ્યાંકન લાગી જશે. અહીંયાથી 50/150ના મૂલ્યાંકન લાગેલા છે. હવે આપણે જોઈએ કે મારે અહીંયા એક આ જે મારું મૂલ્યાંકન છે એ આ 50/150નું નહીં પણ બીજું જોઈએ છે. તો આપણે એને કઈ રીતના નવી પ્રોફાઇલ સાથે લાવવાનું, એના માટે આપણે નવી પ્રોફાઇલ બનાવીશું. ન્યૂ ફેમિલી પ્રોફાઇલમાં જઈશું. અહીંયા પ્રોફાઇલ મૂલ્યાંકન જે છે એને આપણે લઈશું. પ્રોફાઇલ મૂલ્યાંકનની જે ટેમ્પલેટ છે એને ઓપન કરીશું. આપણા રેફરન્સ પ્લેન પહેલેથી ડિફાઇન થયેલા છે. સેન્ટરના ફ્રન્ટ અને બેક આ રીતના અને સેન્ટર ઓફ મૂલ્યાંકન આ રીતનું આપણને રેવિટે ડિફાઇન કરીને ટેમ્પલેટ રેડી કરી છે. આ જે ફેમિલી ટેમ્પલેટ છે એમાં જ આપણે મૂલ્યાંકન બનાવીશું. અત્યારના હું સિમ્પલ એક પ્રોફાઇલ આવી રીતના બનાવી દઉં છું. 20 mm ઓફસેટ આપી અત્યારના હું પેરામેટ્રિક બનાવતી નથી. પ્રોફાઇલને સેવ કરી નાખીએ. સેવ એઝ ફેમિલી. અત્યારના હું ખાલી M1 એવું નામ આપું છું. લોડ કરી લઈશું. હવે આપણે મૂલ્યાંકનમાં જઈએ. તમે અહીંયા જોઈ શકો છો કે મને M1નું કોઈ પણ મૂલ્યાંકન દેખાતું નથી. તો મૂલ્યાંકનની કેટેગરીમાં લાવવા માટે શું કરવાનું? તો આપણે જે પ્રોફાઇલ લોડ કરી છે એ સૌથી પહેલાં આપણે અહીંયા ચેક કરવાનું. M1 અહીંયા આવી ગઈ છે. હવે અહીંયા આપણે એક મૂલ્યાંકન લઈ લઈએ, કોઈ પણ રેક્ટેન્ગ્યુલર મૂલ્યાંકન. એને આપણે ડુપ્લિકેટ કરીશું. મૂલ્યાંકનની કેટેગરીમાંથી મૂલ્યાંકનના ફેમિલીમાં જઈ એડિટ ટાઈપમાં જઈ ડુપ્લિકેટ કરીશું. એને આપણે આપી દઈએ M1 નામ. અને અહીંયાથી આ જે પ્રોફાઇલ છે એ હવે આપણને અહીંયા દેખાશે કે મારી M1 પ્રોફાઇલ અહીંયા પડી છે. M1 ઓકે. હવે તમે આપણે સેક્શનમાં જઈએ અને જોઈ શકીશું કે અત્યારના મારે જે મૂલ્યાંકન જોઈએ છે M1 એ મને અહીંયા દેખાવા લાગ્યું છે રેક્ટેન્ગ્યુલર મૂલ્યાંકનની કેટેગરીમાં. તો મારું આ જે મૂલ્યાંકન છે એ અત્યારના અહીંયા પ્લેસ થઈ ગયું છે. તમને હું 3Dમાં દેખાડું. તમે જોઈ શકો છો અત્યારના આ પ્રોફાઇલ આપણી રેક્ટેન્ગ્યુલર મૂલ્યાંકનની આવી રીતના આવી ગઈ છે. તો મૂલ્યાંકનને કઈ રીતના લાવવાના એ તમે આજે જોયું. આપણે નેક્સ્ટ ટ્યુટોરિયલમાં જોઈશું કે ઓફસેટ કઈ રીતના કામ કરે છે. ઓફસેટ અને ડિસ્ટન્સ કર્ટેન વોલની ગ્રીડ સાથે કઈ રીતના આપણે મૂલ્યાંકનનું પ્લેસમેન્ટ આપીશું એ આપણે નેક્સ્ટ ટ્યુટોરિયલમાં જોઈશું. ટિલ ધેન, બાય બાય.